હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ સમજશું કે ગોલંગ પ્રોગ્રામિંગ લેંગ્વેજીસનો યુઝ કરીને આપણે કેલ્ક્યુલેટર કેવી રીતે મેક કરી શકીએ. તો એની માટે મેં અહીંયા એક મેઇન પેકેજ ઇમ્પોર્ટ કરાવી લીધું એન્ડ ધેન ફોર્મેટ પેકેજ મેં અહીંયા ઇમ્પોર્ટ કરાવી લીધું. ધેન આફ્ટર હું અહીંયા અલગ અલગ ફંક્શન બનાવીશ, એડિશન, મલ્ટિપ્લિકેશન, સબટ્રેક્શન એન્ડ ડિવિઝન માટે. અને અહીંયા મેં એક સ્ટ્રક્ટ લીધું છે, જે સ્ટ્રક્ચર નામનું આપણે ડેટા સ્ટ્રક્ચર આપણે જે યુઝ કરીએ છીએ સી લેંગ્વેજની અંદર તો એમાં એ અને બી જે ઇન્ટીજર છે તે મેં અહીંયા ડિફાઇન કરી દીધા, કેમ કે આપણે યુઝર પાસેથી ઇનપુટ લેવાના છે. હવે એડિશન, મલ્ટિપ્લિકેશન, ડિવિઝન અને સબટ્રેક્શન માટે અલગ અલગ ફંક્શન બની ગયા. તો આ જ બધા ફંક્શનને હું અહીંયા અલગ અલગ કેસ આપીને ઇન્વોક કરાવડાવીશ. કે હું કેસ એ મતલબ કે એડિશનનું કેસ હશે તો તે કેસ 1માં જઈને એડિશનના ફંક્શનને ઇન્વોક કરશે. અગર મલ્ટિપ્લિકેશનનો કેસ હશે તો તે મલ્ટિપ્લિકેશન નામના ફંક્શનમાં જઈને તે મેથડ ઇન્વોક કરશે. એવી રીતે મેં અહીંયા અલગ અલગ કેસીસ લઈ લીધા છે અને હું અહીંયા યુઝર પાસેથી 2 ઇનપુટ લઈશ. તો એ જ માટે હવે હું અહીંયા અલગ અલગ કેસીસ આપી દીધા અને કેસીસની અંદર મેં ફંક્શન્સને કોલ કરાવડાવી દીધા. તો હવે હું પ્રોગ્રામને રન કરાવડાવીશ ફાઇનલી. અત્યારે નેટ થોડુંક સ્લો છે એટલે પ્રોગ્રામ રન થતા ક્વાઇટ વાર લાગશે. થઈ ગયો રન. તો હવે હું અહીંયા ફર્સ્ટ નંબર એન્ટર કરાવડાવીશ. તો ફર્સ્ટ નંબર 5 નથી લેવો, હવે હું બીજો નંબર લેવો છે મારે. તો 5 રિમૂવ કરીને હું આ નંબર આપીશ 16. હવે હું સેકન્ડ નંબર આપીશ 28. હવે હું આ પ્રોગ્રામને આગળ એન્ટર બટન દબાવીશ એટલે મને અહીંયા આપી દેશે કે એન્ટર 1 ફોર એડિશન, એન્ટર 2 ફોર મલ્ટિપ્લિકેશન, એન્ટર 3 ફોર ડિવિઝન અને એન્ટર 4 ફોર સબટ્રેક્શન. અને એક્ઝિટ થવું હોય મારે કેલ્ક્યુલેટરમાંથી તો એન્ટર 5 ફોર એક્ઝિટ. મેં અહીંયા 1 પ્રેસ કરેલું છે જેથી મને અહીંયા એડિશન કરીને મને આઉટપુટ આપે છે. તો હવે હું અહીંયા 5 પ્રિન્ટ કરાવડાવીશ એટલે મને આ કેલ્ક્યુલેટરના ફંક્શનમાંથી મને આઉટ કરી દેશે.